હેલો સ્ટુડન્ટ્સ, અગાઉના લેક્ચરમાં આપણે પરમાણુય ત્રિજ્યા વિશે શીખ્યા. હવે એની સાથે સંકળાયેલો શબ્દ છે આયનીય ત્રિજ્યા. એના વિશે આપણે સમજવાનું છે. પરમાણુય ત્રિજ્યા એટલે પરમાણુની ત્રિજ્યા અને આયનીય ત્રિજ્યા એટલે આયનની ત્રિજ્યા. આયનો બે પ્રકારના હોય, ધન આયન અને ઋણ આયન. તો એ બધું તમારા મગજમાં ક્લિયર છે. ધન આયન ક્યારે બને? તો કે જો પરમાણુ ઇલેક્ટ્રોન ગુમાવે તો એ ધન આયન બને, અને જો પરમાણુ ઇલેક્ટ્રોન મેળવે તો એ ઋણ આયન બને. તો આપણી પાસે આ બે શક્યતાઓ વિચારવાની છે. તો સૌથી પહેલા આપણે એ ક્લિયર કરી લઈએ કે ભાઈ પરમાણુ ઇલેક્ટ્રોન ગુમાવે તો એ ધન આયન બને. ઓકે, અને પરમાણુ ઇલેક્ટ્રોન મેળવે તો એ ઋણ આયન બને. બોલો, આટલું ક્લિયર? ઓકે, કોઈ પણ તટસ્થ પરમાણુ હોય, તટસ્થ પરમાણુ એટલે શું? તટસ્થ પરમાણુ એટલે જેટલા પ્રોટોન એટલા જ ઇલેક્ટ્રોન, એને તટસ્થ પરમાણુ કહેવાય. હવે એ તટસ્થ પરમાણુ જો ઇલેક્ટ્રોન ગુમાવી દે તો એ ધન આયન બની જાય, કારણ કે એટલા એની પાસે પ્રોટોન વધી ગયા કહેવાય. સાપેક્ષ પ્રોટોન એની પાસે વધી ગયા એટલે ધન કહેવાય. ઓકે, તો આ તો બેઝિક ખ્યાલ તમારા મગજમાં હોવો જોઈએ કે તટસ્થ પરમાણુ હશે તો એમાં પ્રોટોન ઇલેક્ટ્રોન સરખા હશે, પણ જો ઇલેક્ટ્રોન ગુમાવશે તો એ ધન આયન બની જશે, અને જો ઇલેક્ટ્રોન મેળવશે તો એ ઋણ આયન બની જશે, કારણ કે એની અંદર ઋણનું પ્રમાણ વધી ગયું. એને ઇલેક્ટ્રોન મેળવ્યા એટલે ઋણ વધી ગયું એટલે ઋણ આયન, અને ઇલેક્ટ્રોન ગુમાવ્યા તો સાપેક્ષ ધન વધી ગયું, સાપેક્ષમાં જો એટલે એ ધન આયન કહેવાય છે. ઓકે, આ બેઝિક ખ્યાલ આપણા મનની અંદર સૌથી પહેલો ક્લિયર હોવો જોઈએ. અને આ ધનાયન અને ઋણાયનની જે ત્રિજ્યા હોય એને આપણે કહીએ છીએ આયનીય ત્રિજ્યા. હવે એના માટે સૌથી અગત્યના જે બે તારણો છે એ આપણે યાદ રાખી લેવાના છે. બરાબર, હું તમને સમજાવીશ કે ધન આયન જે છે એ ધન આયન હંમેશા તેના જનક પરમાણુ કરતા નાનો હોય છે. તો પહેલી વસ્તુ આ સમજી લ્યો કે ધન આયન જે હોય ને એ હંમેશા એના પરમાણુ કરતા કેવો હોય? નાનો. જનક પરમાણુ એટલે કે જેમાંથી બન્યો છે. દાખલા તરીકે સોડિયમ પ્લસ, તો સોડિયમ પ્લસ શેમાંથી બન્યો હોય? સોડિયમમાંથી. તો એ સોડિયમ એનો જનક પરમાણુ કહેવાય. ઓકે, તો પહેલું કારણ તમારે યાદ રાખવાનું કે ધન આયન જે હોય ને, ધન આયન એ પરમાણુ કરતા કેવો હોય? હંમેશા નાનો. હવે શા માટે નાનો હોય એ પણ આપણે સમજી લઈએ ઉદાહરણ દ્વારા. દાખલા તરીકે મેં તમને હમણાં ઉદાહરણ આપ્યું, એ જ ઉદાહરણ લઈએ કે આ Na+ છે, એ ધન આયન છે, એ હંમેશા Na કરતા કેવો હશે? નાનો હશે. તો જ્યારે હું Na+ લખું એટલે એ ધન આયન થયો, અને આ Na એટલે એ એનો જનક પરમાણુ થયો. તો યાદ રાખો, ધન આયન એ પરમાણુ કરતા હંમેશા નાનો હોય છે. શું કામ નાનો હોય એ તમે સરળતાથી સમજી શકો મિત્રો. કેવી રીતે સમજી શકો? તો જુઓ કે આ Na ની અંદર આ તટસ્થ પરમાણુ છે. તટસ્થ પરમાણુ એટલે એનો અર્થ શું કે એમાં પ્રોટોન છે એ પણ 11 છે, કારણ કે આનો પરમાણુ ક્રમાંક 11 છે, અને ઇલેક્ટ્રોન પણ કેટલા છે? 11 છે. તો તટસ્થ પરમાણુ એટલે એનો અર્થ કે એમાં જેટલા પ્રોટોન હોય એટલા જ ઇલેક્ટ્રોન હોય, પણ એ ધનાયન બને એટલે એનો અર્થ કે એક ઇલેક્ટ્રોન શું કરશે? ગુમાવશે. એટલે ધનાયનની અંદર પ્રોટોનમાં ફેરફાર નથી થતો. પ્રોટોન તો 11 ને 11 રહે. આ વસ્તુ ખાસ સમજો કે ધન આયન છે એ ઇલેક્ટ્રોન ગુમાવે છે, એટલે ઇલેક્ટ્રોનની સંખ્યામાં ફેરફાર થશે, પ્રોટોનની સંખ્યામાં કોઈ ફેરફાર થવાનો નથી. એટલે
10 થઈ જશે. તો તમે મિત્રો અહીંયા બહુ જ સરળતાથી સમજી શકશો કે આમાં 11 વચ્ચે આકર્ષણ થાય છે. 11 પ્લસ નું 11 માઈનસ વચ્ચે આકર્ષણ થાય છે, જ્યારે આમાં 11 પ્લસ નું 10 માઈનસ વચ્ચે આકર્ષણ થાય છે. એટલે આ આકર્ષણ પ્રમાણમાં કેવું હશે? વધારે હશે. અથવા બીજી રીતે કહીએ તો આના કરતા અસરકારક કેન્દ્રીય વીજભાર આમાં વધારે હશે. છે તો 11 ના 11 પણ આની અસરકારકતા વધી ગઈ. જો આ 11 કરતા આ 11 ની અસરકારકતા વધી ગઈ, કારણ કે આમાં 11 ને આકર્ષવાના છે. 11 ને આકર્ષવાના છે, જ્યારે આમાં 11 10 ને આકર્ષવાના છે. સમજાય છે મને? બરોબર કે આમાં 11 પ્લસ 10 ને આકર્ષવાના છે, એટલે આકર્ષણ કેવું હશે? વધારે હશે. અસરકારક કેન્દ્રીય વીજભાર પણ વધારે હશે. એટલે આની અંદર આકર્ષણ જે છે ને એ આકર્ષણ વધુ, Na પ્લસ ની અંદર કેન્દ્ર અને ઇલેક્ટ્રોન વચ્ચેનું આકર્ષણ વધુ હોય અને આકર્ષણ વધારે હોય એટલે એ ત્રિજ્યા નાની થઈ જાય. તો મિત્રો આ પ્રમાણે તમે બહુ સિમ્પલ સમજાવી શકો કે ધન આયન હંમેશા એના પરમાણુ કરતા કેવો હોય? નાનો જ હોય. ધન આયનની ત્રિજ્યા તેના પરમાણુની ત્રિજ્યા કરતા હંમેશા ઓછી જ હોય, કારણ કે ધન આયનમાં અસરકારક કેન્દ્રીય વીજભાર વધારે એટલે આકર્ષણ વધારે, અને આકર્ષણ વધારે એટલે એની ત્રિજ્યા નાની હોય. આના કરતા વિરુદ્ધ વસ્તુ તમને ઋણ આયનમાં જોવા મળશે કે ઋણ આયન હંમેશા તેના જનક પરમાણુ કરતા મોટો હોય. તો આ બે વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે કે ધન આયન હંમેશા નાનો હોય, Na પ્લસ લેસ ધેન Na, અને ઋણ આયન છે એ હંમેશા મોટો હોય. દાખલા તરીકે Cl માઈનસ છે એ Cl કરતા હંમેશા મોટો હોય. શા માટે? તો વળી પાછું આપણે એ જ વસ્તુ સમજીએ કે ભાઈ ક્લોરીન છે તો એની અંદર પ્રોટોન કેટલા હશે? 17, અને ઇલેક્ટ્રોન પણ કેટલા હશે? 17. કારણ કે આ તટસ્થ પરમાણુ છે એટલે બંને 17 હશે, પણ ઋણ આયન એટલે ઇલેક્ટ્રોન શું કરે? મેળવે. એટલે ઇલેક્ટ્રોનની સંખ્યામાં ફેરફાર થશે. આમાં પ્રોટોન 17 ના 17 જ રહેશે, પણ ઇલેક્ટ્રોન છે એ 18 થઈ જશે. એક ઇલેક્ટ્રોન મેળવશે. તો મિત્રો આ ધ્યાન રાખજો બરોબર કે ઇલેક્ટ્રોનની સંખ્યામાં ફેરફાર થાય, પ્રોટોનની સંખ્યામાં ફેરફાર થતો નથી. અને એ પ્રોટોનની સંખ્યાને કેન્દ્રીય વીજભાર કહેવામાં આવે છે, ન્યુક્લિયર ચાર્જ. અને આ ત્રિજ્યા છે ને એ ન્યુક્લિયર ચાર્જ ઉપર આધાર રાખે છે. તો આપણે અહીંયા એમ કહી શકીએ કે ભાઈ ન્યુક્લિયર ચાર્જ છે ને સાપેક્ષ ન્યુક્લિયર ચાર્જ ઘટી ગયો કહેવાય. જો અહીંયા 17 વચ્ચે આકર્ષણ હતું, જ્યારે અહીંયા 17 નું 18 સાથે આકર્ષણ છે, એટલે અસરકારક કેન્દ્રીય વીજભાર ઓછો થઈ ગયો. જ્યાં અહીંયા અસરકારક કેન્દ્રીય વીજભાર વધારે હોય એ તમારે નોંધવું હોય તો નોંધી શકો. જેને ન્યુક્લિયર ચાર્જ કહેવામાં આવે. ન્યુક્લિયર ચાર્જ વધુ છે, અને ન્યુક્લિયર ચાર્જ વધુ છે એટલે આકર્ષણ વધુ છે, અને આકર્ષણ વધુ છે એટલે ત્રિજ્યા નાની થઈ ગઈ. જ્યારે આ કેસમાં આપણે વિચારશું તો Nc છે એ ઓછો થઈ જશે, ન્યુક્લિયર ચાર્જ છે એ ઓછો થઈ જશે. સાપેક્ષ ન્યુક્લિયર ચાર્જ કહેવાય કે આ બંને વચ્ચેનું જે આકર્ષણ હોય એના કરતા આમાં આકર્ષણ છે એ ઓછું થઈ જશે, કારણ કે ન્યુક્લિયર ચાર્જ ઓછો થઈ ગયો, સાપેક્ષ ન્યુક્લિયર ચાર્જ ઓછો. આમાં 17 એ 18 ને ખેંચવાના છે. 17 એ 18 ને ખેંચવાના છે એટલે સાપેક્ષમાં આકર્ષણ કેવું થઈ જશે? ઓછું થઈ જશે. એટલે અહીંયા આકર્ષણ ઓછું થઈ જશે. આકર્ષણ ઓછું થઈ જશે. આકર્ષણ ઓછું થઈ જશે એટલે એની ત્રિજ્યા મોટી થઈ જશે. આકર્ષણ ઘટે, કેન્દ્ર અને ઇલેક્ટ્રોન વચ્ચેનું આકર્ષણ જો ઘટે તો એ પરમાણુ કેવો થાય? મોટો થાય. અથવા તમે એમ પણ વિચારી શકો કે પરમાણુની અંદર જ્યારે
ઉમેરાય એટલે ઈ કોષ છે એ ફેલાય અને કોષ ફેલાય એટલે એની ત્રિજ્યા શું થાય છે વધે છે ઓકે બંને રીતે તમે સમજી શકો ન્યુક્લિયર ચાર્જ ઉપરથી પણ સમજી શકો કે ન્યુક્લિયર ચાર્જ જો વધારે હોય તો આકર્ષણ વધારે હોય આકર્ષણ વધારે હોય તો ત્રિજ્યા નાની હોય ન્યુક્લિયર ચાર્જ જો ઓછો હોય તો આકર્ષણ ઓછું હોય આકર્ષણ ઓછું હોય તો એની ત્રિજ્યા મોટી હોય ટૂંકમાં આ બે મહત્વના કારણો તમારે ખાસ તમારી નોટમાં નોંધી લેવાના છે કે ધન આયન તેના પરમાણુ કરતાં નાનો હોય અને ઋણ આયન તેના પરમાણુ કરતાં મોટો હોય આ એક ઉદાહરણ તમારે ખાસ ખ્યાલમાં રાખવાનું તો આ વાત થઈ આયનીય ત્રિજ્યાની હવે આયનીય ત્રિજ્યાની અંદર સૌથી અગત્યનો મુદ્દો જે છે બીજો મુદ્દો એ તમે ખાસ MCQ માં પૂછાય છે સમ ઇલેક્ટ્રોનીય આયનો આ મુદ્દો તમારે આમાં ખાસ MCQ માં પૂછાતો હોય છે એટલે આ તમારે બરોબર તૈયાર કરવાનું સમ ઇલેક્ટ્રોનીય આયનો શબ્દો પરથી જ ખબર પડી જાય સમ ઇલેક્ટ્રોનીય આયનો એટલે કે જે આયનોમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી હોય તેને કહેવાય સમ ઇલેક્ટ્રોનીય આયનો દાખલા તરીકે હું બોર્ડ ઉપર કેટલાક આયનો લખું છું તમે ધ્યાનથી જોજો n-3 O-2 F- Na+2 Al+3 હવે તમને બધાને ઇલેક્ટ્રોન ગણતા તો આવડે જ છે જો તમે ઇલેક્ટ્રોન ગણશો તો આ બધાની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી છે કેવી રીતે જુઓ તમે સાંભળો કે આ નાઇટ્રોજનનો નંબર 7 નાઇટ્રોજનનો નંબર 7 7 એ 3 મેળવ્યા તો કેટલા થયા 10 8 એ 2 મેળવ્યા 10 9 એ 1 મેળવ્યા 10 11 એ 1 ગુમાવ્યા 10 12 એ 2 ગુમાવ્યા 10 13 એ 3 ગુમાવ્યા 10 તો તમે આ દરેકની અંદર જુઓ તો ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે 10 એટલે તમે બધા માટે લખી શકો કે આ બધાની અંદર ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે 10 છે આ જેટલા મેં ઉદાહરણ લખ્યા એ બધામાં ઇલેક્ટ્રોનની સંખ્યા 10 છે અને એટલે એને કહેવાય સમ ઇલેક્ટ્રોનીય આયનો હવે જોજો ઇલેક્ટ્રોનની સંખ્યા ભલે બધામાં સરખી છે પણ ન્યુક્લિયર ચાર્જ જે છે એ બધામાં વધતો જાય છે આનો પરમાણુ ક્રમાંક 7 8 9 પછી 11 12 13 એટલે કે પરમાણુ ક્રમાંક છે એનો વધતો જાય છે એટલે ન્યુક્લિયર ચાર્જ જે છે એ વધતો જાય છે એટલે આપણે એમ કહી શકીએ કે આની અંદર Z પરમાણુ ક્રમાંક અથવા તો Z નું જ નામ છે ન્યુક્લિયર ચાર્જ કેન્દ્રીય વીજભાર એને ગુજરાતીમાં કેન્દ્રીય વીજભાર Nc એટલે ન્યુક્લિયર ચાર્જ અને ન્યુક્લિયર ચાર્જ એટલે પ્રોટોનની સંખ્યા એટલે Z એટલે Z અથવા તો Nc એની અંદર વધે છે મિત્રો આ તમે જોજો બરાબર કે બધામાં ઇલેક્ટ્રોનની સંખ્યા સરખી જ છે ઇલેક્ટ્રોન બધામાં 10 છે પણ Z અથવા તો ન્યુક્લિયર ચાર્જ છે એ વધતો જાય છે અને એટલે તમે સમજી શકો છો કે ન્યુક્લિયર ચાર્જ જેમ વધતો જશે એમ આકર્ષણ વધતું જશે એટલે આપણે લખીએ કે આકર્ષણ વધે છે અને આકર્ષણ વધશે એટલે ત્રિજ્યા છે એ ઘટતી જશે તો આના ઉપરથી આપણને અગત્યનું તારણ જોવા મળશે મિત્રો કે સમ ઇલેક્ટ્રોનીય આયનોમાં ખાસ યાદ રાખો કે સમ ઇલેક્ટ્રોનીય આયનોમાં Z વધે તેમ ત્રિજ્યા ઘટે આવી ગયો Z વધે તેમ ત્રિજ્યા ઘટે તો
આવો ક્રમ નક્કી કરવાના એમસીક્યુ તમારા અંદર ખાસ પૂછાતા હોય છે, તો આમાં તમારે કાંઈ મૂંઝાવવાની જરૂર નથી. જ્યારે સમ ઇલેક્ટ્રોનની આયનો હોય ત્યારે આ એક વાક્ય તમારે યાદ રાખવાનું કે z વધે એમ ત્રિજ્યા ઘટે, એટલે જેમ z વધતો જશે એમ એની ત્રિજ્યા છે એ ઘટતી જશે. એટલે ત્રિજ્યાનો ક્રમ આ પ્રમાણે થશે n-3 less than O-2 આ પ્રમાણે એનો ક્રમ થઈ જશે. ઓકે, સૌથી મોટી ત્રિજ્યા n-3 ની હશે, એના કરતા આની નાની, એના કરતા આની નાની, સૌથી નાની ત્રિજ્યા હશે એ l+3. તો જ્યારે આવો ત્રિજ્યાનો ક્રમ ગોઠવવાનો તમને કે ત્રિજ્યાનો ક્રમ, તો આ ઉત્તરતો ક્રમ છે, કહેવાય ને ઉત્તરતો ક્રમ. ઉત્તરતો ક્રમ એટલે કે સૌથી મોટું પહેલા અને સૌથી નાનું છેલ્લે. તો આવો ક્રમ તમને ગોઠવવાના એમસીક્યુ પૂછાતા હોય છે, તો એ એમસીક્યુ ની અંદર તમને આ વસ્તુ ખૂબ ઉપયોગી થાય. તો મને કારણ પણ સમજાયું, આ એનું મહત્વનું વિધાન તમારે યાદ રાખી લેવાનું કે જ્યારે જ્યારે સમ ઇલેક્ટ્રોનની આયનો હોય ત્યારે એમાં એક જ વસ્તુ યાદ રાખો કે જેનો z વધે એની ત્રિજ્યા ઓછી હોય, z વધે એની ત્રિજ્યા ઘટે. એટલે પરમાણુ ક્રમાંક મોટો એની ત્રિજ્યા નાની. આનો પરમાણુ ક્રમાંક 7 છે, આનો પરમાણુ ક્રમાંક 8 છે, તો આના પ્રકારની ત્રિજ્યા નાની. તો આ એક વસ્તુ પરથી તમને અહીંયા મેં આયનીય ત્રિજ્યાની વાત સમજાવી દીધી. તમારી ટેક્સ્ટબુક ની અંદર મહત્વના બે ટોપિક આપણે અત્યારે પૂરા કર્યા, એક પરમાણુ ત્રિજ્યા અને બીજું આયનીય ત્રિજ્યા. નેક્સ્ટ ટોપિક ની અંદર, નેક્સ્ટ લેક્ચર ની અંદર પાછો એક નવો ગુણધર્મ આવર્ત કોષ્ટક વિશે આપણે, આવર્ત કોષ્ટકના તત્વો વિશે આપણે સમજીશું. થેન્ક્સ ફોર